હેલો ફ્રેન્ડ્સ, આજે છે દશેરા. તો દશેરાની બધાને હાર્દિક શુભકામનાઓ. આપણે ગુજરાતમાં દશેરાના દિવસે બધા ફાફડા અને જલેબી બહુ ખાય છે. તો ચાલો આપણે આજે જલેબી બનાવીએ. આપણે અહીંયા આથા વગરની જલેબી બનાવવાની છે. મેં અહીંયા 1 ચમચી મેંદો લીધો છે અને અડધી ચમચી ચોખાનો લોટ લીધો છે. ચોખાના લોટથી જલેબી ક્રિસ્પી બનશે. પછી આપણે એમાં અડધી ચમચી દહીં નાખી દઈશું. દહીં નાખવાથી આપણે સ્વાદ ખાટો તો નહીં થાય, પણ જે આપણે આથો નથી નાખ્યો એનું બેલેન્સ બની જશે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને બેટર તૈયાર કરતા જવાનું છે. એકસાથે બધું પાણી નથી નાખી દેવાનું. એકસાથે પાણી નાખી દઈશું તો પછી આપણું બેટર ઢીલું થઈ જશે, તો વધારે લોટની જરૂર પડશે. આપણે સાવ ઢીલું અને બહુ કડક પણ નહીં એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. જે બોટલમાંથી આસાનીથી નીચે આવી જાય એ રીતના આપણે બેટર તૈયાર કરવાનું છે. ખાલી આપણે ચમચીમાંથી આ રીતે આસાનીથી નીચે પડે એ રીતના આપણે બેટર તૈયાર કરીએ. હવે આપણે ચાસણી તૈયાર કરી લઈએ. એ માટે મેં 1 કપ ખાંડ લીધી છે, તેમાં અડધો કપ પાણી નાખી. આપણે તારવાળી ચાસણી નથી તૈયાર કરવાની, બસ એમ જ આપણે ખાલી ચાસણી તૈયાર કરવાની છે. 1 તાર 2 તારની અહીંયા જરૂર નહીં પડે. આપણે 1-2 વાર સરખી રીતે આપણે ઉકાળો આવી જાય ખાંડની ચાસણીમાં, ત્યાં સુધી આપણે એને ઉકાળવાની છે. હવે એમાં આપણે એલચીનો પાવડર અથવા તો એલચીના દાણાને સહેજ ખાંડી અને નાખી શકીએ. હવે ચાસણીમાં પણ થોડો કલર ઉમેરી અને આપણે મિક્સ કરી લઈએ. હવે ચાસણી જામી ના જાય એ માટે આપણે એમાં થોડા લીંબુના રસના ટીપા નાખી દઈએ. હવે જલેબીના બેટરમાં આપણે 1 ચપટી ઈનો અથવા તો ખાવાનો સોડા ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે પૂરી 1 ચપટી પણ નથી ઉમેરવાની, સહેજ કેવા માત્ર જ ઉમેરવાનું છે. આપણે પ્લાસ્ટિકની આવી કોઈ બોટલ હોય અથવા તો સોસની બોટલ હોય એમાં ભરીને જલેબી પાડી લઈશું. હવે જલેબી સરખી રીતે તળાઈ ગઈ છે, તો આપણે એને હવે ચાસણીમાં નાખી દઈશું. આપણે એને ચાસણીમાં નાખી અને 5 થી 10 મિનિટ માટે રહેવા દઈશું. એ ચાસણીમાં પલળે ત્યાં સુધી આપણે બીજી જલેબી પણ પાડી લઈએ. 5-10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે એને ચાસણીમાંથી કાઢી લઈએ. મેં અહીંયા બીજી 1 જલેબી પણ પાડી લીધી છે. એને ફટાફટ પાડી એટલે આમ સરખો થોડોક આકાર આવ્યો છે. ઉપર આવી જાય જલેબી તળાઈને એટલે આપણે એને પલટાવી લઈશું અને બીજી બાજુ પણ સરખી રીતે તળાવવા દઈશું. આપણે એને બહુ ક્રિસ્પી નથી કરવાની, થોડી જ ક્રિસ્પી કરવાની છે. એટલે થોડી વાર તળાઈ જાય એટલે પછી આપણે એને પણ ચાસણીમાં નાખી દઈએ અને થોડી વાર માટે રહેવા દઈએ. તમે જોઈ શકો છો, જો હું ફટાફટ જલેબી બનાવું તો સરખો આકાર આવે છે. હવે એને આપણે ઉપર આવી ગઈ છે, તો એને આપણે પલટાવી લઈએ અને થોડી વાર માટે તળાવવા દઈએ. એક જલેબીનો આકાર સરખો થયો તો બીજી જલેબીનો આકાર પણ સરખો થયો, પણ ત્રીજી જલેબીને બાળવા ગઈ તો એનો આકાર સરખો નથી થયો. એટલે આકાર સામે તમે બહુ ધ્યાન ના દેતા. બીજી જલેબી જે આપણે ચાસણીમાં નાખી હતી એને પણ કાઢવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે એને પણ એક ટ્રેમાં કાઢી લઈએ. અને બીજી 2 જલેબી છે એ નાખી દીધી હતી, એનો પણ કાઢવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો આપણી જલેબી તૈયાર થઈ. આવી જલેબી બનાવવાની તમે પણ ટ્રાય કરજો. આથા વગર મસ્ત જલેબી બને છે. એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. થેન્ક યુ.